નમસ્કાર મિત્રો. ભારતની શાન સમાન અને અખંડ ભારતના શિલ્પી એવા શ્રી વલ્લભભાઈ પટેલની ગૌરવગાથા આજે હું તમને સંભળાવીશ. ભારતના સાચા અર્થમાં લોખંડી પુરુષ એટલે સરદાર વલ્લભભાઈ પટેલ. અને આજે આપણે જે ભારતને એક મહાન રાષ્ટ્ર તરીકે જોઈએ છીએ તે આ વ્યક્તિના પ્રતાપે જ. ભારતના પ્રથમ ગૃહપ્રધાન સમક્ષ એ સમયે અનેક સમસ્યાઓ ખડી હતી. સમગ્ર રાષ્ટ્રનું નાના મોટા રાજ્યોમાં વિભાજન થઈ ગયું હતું. પાકિસ્તાનની રચના પછી કોમી દાવાનળો ચાલુ હતા. પાકિસ્તાનથી નિર્વાસિતોના ટોળા આવતા હતા. જૂનાગઢ અને હૈદરાબાદ જેવા રાજ્યોએ તો પાકિસ્તાન સાથે જોડાવાની જાહેરાત પણ કરી હતી. અધૂરામાં પૂરું, પાકિસ્તાને કાશ્મીર જીતી લેવા લશ્કર પર મોકેલું હતું. ચારે બાજુ અરાજકતા વ્યાપેલી હતી. આવી જ અરાજકતા વચ્ચે સ્થિર રહી ભારતને એક સાર્વભૌમત્વ રાષ્ટ્ર બનાવવાની જવાબદારી સરદાર પટેલ ઉપર આવી. ને આ મહાપુરુષે પોતાના દ્રઢ મનોબળ, સંકલ્પ શક્તિ, કુનેહ અને બુદ્ધિ ચાતુર્યથી સમગ્ર પરિસ્થિતિઓનો સામનો કરી ભારતને એક મજબૂત રાષ્ટ્ર બનાવ્યું. આવા જ સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ નડિયાદ ગામમાં થયો હતો. તેમના વતનનું નામ કરમસદ હતું. તેમના પિતાનું નામ ઝવેરભાઈ અને માતાનું નામ લાડબા હતું. લાડબાના એ ચોથા સંતાન. જ્ઞાતિએ પાટીદાર, જમીનની પાટીના માલિક એટલે પાટીદાર પટેલ કહેવાય. તેમની જન્મ તારીખ 31 ઓક્ટોબર અને 1875 હતી. વલ્લભભાઈ નાનપણથી જ અતિ તેજસ્વી હતા. તેમના માતા શાંત અને પરગજુ હતા, તો જ્યારે પિતા ઝવેરભાઈ રાષ્ટ્રભક્તિ ધરાવનારા સાહસિક પુરુષ હતા. વલ્લભભાઈમાં માતા પિતાના ગુણો આવ્યા. ખેતીનું કામ વલ્લભભાઈ નાનપણથી જ શીખ્યા હતા. ઢોર ઢાખરને સંભાળવાનું કામ પણ વલ્લભભાઈ જાણતા જ હતા. વલ્લભભાઈ વચેટ હતા, તેથી સૌ તેને કામ સોંપતા. વલ્લભભાઈના મોટા ભાઈઓને 5 વર્ષના થયા ત્યારથીને જ શાળાએ બેસાડવામાં આવ્યા હતા. પરંતુ વલ્લભભાઈ 7-8 વર્ષના થયા પછી વલ્લભભાઈને શાળામાં બેસાડવામાં આવ્યા. દુનિયામાં ન્યાય કે સંભાવ નથી તેનો અનુભવ વલ્લભભાઈને નાનપણથી જ થયેલો હતો. વલ્લભભાઈ શાળામાં તોછડા અને આખા બોલા તરીકે જાણીતા હતા. તેમના શાળા જીવનના ઘણા પ્રસંગો છે. આ પ્રસંગો પરથી તેમનું બુદ્ધિ ચાતુર્ય અને હાજર જવાબીપણું દેખાઈ આવે છે. 17 વર્ષની ઉંમરે તેમના લગ્ન થયા અને તેમની પત્નીનું નામ હતું ઝવેરબા, જે 1906માં મૃત્યુ પામ્યા. પેટલાદની શાળામાં વલ્લભભાઈ તોફાની ગણાતા અને છોટાલાલ માસ્તરને જો બધાએ ગુજરાતી લીધું હોત તો તમારી નોકરી જાત એવો જવાબ આપેલો. અને એકવાર શિક્ષકે આંખના પાળા લખવા આપેલા, ત્યારે પાળા તો લાવ્યો હતો પણ તે નાસી ગયા તેવો જવાબ આપેલો. આ બધા પ્રસંગો પરથી વિચારતા લાગે છે કે 19-20 વર્ષની ઉંમરે વલ્લભભાઈ જવાબદાર, સ્પર્શ વક્તા, થોડા તોછડા પણ હિંમતવાન અને મક્કમ મનના આગેવાન હતા. 1897માં તેમણે નડિયાદથી મેટ્રિકની પરીક્ષા પાસ કરી. ત્યાર પછી 3 વર્ષ તેઓ વકીલાતનું ભણ્યા અને વકીલ બન્યા. વલ્લભભાઈ બહુ રૂપાળા ન હતા, પરંતુ તેમનો ગંભીર ચહેરો, આરપાર વીંધી નાખે તેવી આંખો અને ચહેરા પરની કડકાઈ શરૂઆતની વકીલાતમાં લોકોને ગભરાવવા માટે પૂરતી હતી. તેઓએ પ્રથમ 3 વર્ષ વકીલાત ગોધરામાં કરી અને ત્યાર પછી તેઓ બોરસદમાં ગયા. અને એ સમયે તેઓ ઇંગ્લેન્ડ જવાનું સ્વપ્ન સેવતા હતા. પ્રથમ 5 વર્ષ તેઓએ મૂડી એકઠી કરી. પાસપોર્ટ અને વિઝા તૈયાર થયા. VZ પટેલના સરનામે આવેલી ટપાલ વકીલ ભાઈને મળી અને તેઓ ઇંગ્લેન્ડ જવા તૈયાર થઈ ગયા. 5 વર્ષ પછી મળેલી તકને તેઓએ મોટા ભાઈને સોંપી દીધી અને ફરીથી કમાણીની લગ્નીમાં લગાડી દીધા. વલ્લભભાઈ દ્રઢ મનોબળ ધરાવતા હતા. તેમના પત્નીના અવસાનના સમાચાર સાંભળી ટપાલને ખિસ્સામાં નાખી અને પોતાનો કેસ આગળ ચલાવ્યો. ઈસવીસન 1910માં વલ્લભભાઈ ઇંગ્લેન્ડ ગયા. ત્યાં સાદાઈ અને કરકસરથી રહેતા. ભણવા સિવાયની ઇતર પ્રવૃત્તિમાં બહુ ઓછું લક્ષ્ય રાખતા. પણ તેમની ઈચ્છા બાળકોને ઇંગ્લેન્ડ ભણવા મોકલવાની હતી. બોરસદમાં જેમ સળિયા વડે જાતે ગુમડું ફોડેલું, તેમજ ઇંગ્લેન્ડમાં ક્લોરોફોર્મ લીધા વડે પગનું ઓપરેશન કરાવેલું. અને ઇંગ્લેન્ડથી ફરી પાછા આવ્યા અને અમદાવાદમાં પ્રેક્ટિસ શરૂ કરી. અમદાવાદમાં તેઓ મ્યુનિસિપાલિટીના મેયર પણ બન્યા અને પ્રજાના કામો કેમ તાબડતોબ થાય તેના માટે સતત જાગ્રત રહેતા. આમ છતાં તેઓને રાજકારણમાં કશો રસ ન હતો. મહાત્માજી સાથે મેળાપ થયો અને તેમનું વલ્લભભાઈનું જીવન પલટાઈ જ ગયું. વલ્લભભાઈ માણસને બરાબર પારખી શકતા, તેથી મહાત્માજી સાથે મેળાપ થયો અને તેમને લાગ્યું કે આ સાચી વ્યક્તિ છે અને તેમના અનુયાયી બની ગયા. વલ્લભભાઈને અસહકારની આંદોલનમાં જોડાયા અને બારડોલીની લડતમાં તો તેઓએ ગુજરાતને નવું જોમ જ આપી દીધું. તેઓએ ખેડૂતોને દરોવણી પૂરી પાડી, તેથી ગાંધીજીએ તેઓને સરદાર કહ્યા. બસ ત્યારથી જ વલ્લભભાઈ સરદાર પટેલ બની ગયા. આઝાદીની લડતમાં તેઓએ ઘણી જેલ યાત્રાઓ કરેલી. ધ્યેય અને નિષ્ઠાથી કોંગ્રેસના કામો કર્યા. ભારતને આઝાદી મળી અને વલ્લભભાઈ પ્રથમ ગૃહપ્રધાન બન્યા.
કેટલીક મુસીબતો સામે ખડી હતી, પરંતુ તેમનું દ્રઢ મનોબળ, બુદ્ધિ, ચાતુર્ય અને નિર્ણય લેવાની પ્રબળ સંકલ્પ શક્તિના કારણે તેઓએ ભારતને પૂર્ણ રાષ્ટ્ર બનાવ્યું. નાના મોટા રાજા રજવાડાઓને ભારતમાં વિલીન કરી દીધા. જૂનાગઢ અને હૈદરાબાદ જેવા રાજ્યો પર દબાણ કરી ભારતમાં ભેળવી દીધા. ઘડીના પણ વિલંબ વિના તેઓએ કાશ્મીરમાં સેના મોકલી આપી, અને સરદાર ન હોત તો આજ જેવું ભારત ભાગ્યે જ જોવા મળે. અસ્તુ. જય હિન્દ, જય ભારત.